ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો હવે નેક્સ્ટ આપણે અત્યારે બાયોકેમિસ્ટ્રીની અંદર વિટામિન્સ ચાલી રહ્યા છે અને લાસ્ટ ટાઈમ આપણે રિબોફ્લેવિન B1 થાયામીન કમ્પ્લીટ કર્યું હતું અને હવે આવે છે વિટામિન B2 દેટ ઇઝ રિબોફ્લેવિન. બુક આપણી સત્યનારાયણ ચક્રપાની. ઓકે, સો વિટામિન B2 અગેન બે ટાઈપના વિટામિન્સ. એક વખત કાઇન્ડ ઓફ રિવિઝન. બે ટાઈપના બ્રોડ જો એને વિભાજન કરવામાં આવે વેચવામાં આવે તો બે મેઇન બ્રોડ ક્લાસિફિકેશન એના ફેટ સોલ્યુબલ વિટામિન અને વોટર સોલ્યુબલ વિટામિન. ફેટ સોલ્યુબલ વિટામિન્સની અંદર આવશે A, D, E અને K, ADK, અને વોટર સોલ્યુબલની અંદર આવશે વિટામિન C અને B ગ્રુપ અથવા તો B કોમ્પ્લેક્સ. ઓકે, સો B2 ઇઝ અ come under the B complex or B group. Okay, so એનો સાયન્ટિફિક નામ કહે છે રિબોફ્લેવિન. Riboflavin, through its coenzyme, take part in variety of cellular oxidation reduction reactions. Chemistry. Riboflavin contain 6,7-dimethyl isoalexane attached to D-ribitol by nitrogen atom. Ribitol is an open chain form of sugar ribose with the aldehyde group, that is CHO, reduced to alcohol, that is CH2OH. Riboflavin is stable to heat but sensitive to light. When exposed to ultraviolet rays of sunlight, it converts to lumiflavin, which exhibit yellow fluorescence. બરાબર, એટલે હીટથી એને બહુ એને ફરક નથી પડતો, બટ લાઇટથી તરત ફરક પડી જાય છે. જ્યારે અલ્ટ્રાવાયોલેટ રેઝ એની ઉપર પડે છે સનલાઇટના, તો એ કન્વર્ટ થઈને લ્યુમિફેવિનમાં કન્વર્ટ થઈ જાય છે, કે જેનું યલો ટિન્ટ આપણને દેખાતો હોય છે. ધ સબસ્ટન્સ નેમલી લેક્ટોફ્લેવિન, કે જે મિલ્કમાંથી મળે છે, હેપ્ટોફ્લેવિન, કે જે લીવરમાંથી મળે છે, અને ઓવોફ્લેવિન, કે જે એગ્સમાંથી મળે છે, વિચ આર ઓરિજિનલી થોટ ટુ બી ડિફરન્ટ આર સ્ટ્રક્ચરલી આઇડેન્ટિકલ ટુ રિબોફ્લેવિન. ઓકે, પહેલાં એવું માનવામાં આવતું હતું કે સ્ટ્રક્ચરલી અલગ અલગ રિબોફ્લેવિનથી અલગ છે, બટ ઓલમોસ્ટ બધા સિમિલર જ છે. ઓકે, સો કેમિસ્ટ્રીમાં બહુ કંઈ ખાસ નથી. પહેલો પેરેગ્રાફ થોડો ડિફિકલ્ટ લાગે તો અગેન શોર્ટ નોટમાં પૂછાય તો જરૂર આટલી ડિટેલમાં જવાની નથી. કોએન્ઝાઇમ ઓફ રિબોફ્લેવિન. ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ્સ, that is FMN, and flavin adenine dinucleotide, that is FAD. આ યાદ રાખજો. કોએન્ઝાઇમ્સની વાત છે. કોએન્ઝાઇમ્સ ઓફ રિબોફ્લેવિન કયા કયા છે? તો ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ, દેટ ઇઝ FMN, અને ફ્લેવિન એડિનાઇન ડાયન્યુક્લિયોટાઇડ, દેટ ઇઝ FAD, આર the two coenzyme forms of riboflavin. The ribitol is linked to phosphate in FMN, and FAD is formed from FMN by transfer of an AMP moiety from ATP. ચલો ફિગર એક વખત જોઈ લઈએ. 7.19. સો ફર્સ્ટ આપણને રિબોફ્લેવિન બતાડેલું છે, એમાંથી એટીપીસ થોડા કેવી રીતે લીધા, યુઝ થયા, ફ્લેવોકાઇનેઝ વચ્ચે એનો એન્ઝાઇમ એડ થયો અને એમાંથી ફ્લેવિન મોનોન્યુક્લિયોટાઇડ બને છે, દેટ ઇઝ FMN. અગેન એની અંદરથી એટીપી યુઝ થયા, FAD સિન્થેસાઇઝ થયું અને ફાઇનલી FAD ફોર્મ થાય છે, ફ્લેવિન એડિનાઇલ ડાયન્યુક્લિયોટાઇડ. અહીંયાથી એક વખત. The ribitol is linked to phosphate in FMN. FAD is formed from FMN by transfer of an AMP moiety from ATP. Now comes the biochemical function. આ તો ખાસ યાદ રાખવાના જોઈએ દરેક વિટામિનના. The flavin coenzyme
that is mostly FAD and to lesser extent FMN, participate in many redox reaction responsible for energy production. The functional unit of both coenzyme is isoalexine ring, which serves an acceptor for two hydrogen atom. FMN or FAD undergoes identical reversible reaction accepting two hydrogen atom forming FMNH2 or FADH2. સો આની અંદર જ્યારે શોર્ટ નોટની અંદર આપણને પૂછાય તો ક્યાં સુધી લખવાનું? જસ્ટ ટિલ હિયર કે ફ્લેવિન કોએન્ઝાઇમ પાર્ટિસિપેટ ઇન મેની રિડોક્સ રિએક્શન કે જે રિસ્પોન્સિબલ હોય છે એનર્જી પ્રોડક્શન માટે. પછી એનર્જી પ્રોડક્શન કઈ રીતે થાય છે એનું ડિસ્ક્રિપ્શન આપ્યું છે કે ધ ફંક્શનલ યુનિટ ઓફ બોથ ધ કોએન્ઝાઇમ ઇઝ આઇસોએલેક્ઝાઇન રિંગ, કે જે એક એક્સેપ્ટર તરીકે યુઝ થાય છે. કોની ઉપર? તો એક્સેપ્ટર ઓફ કોના એક્સેપ્ટર તરીકે? તો હાઇડ્રોજન એટમના. હવે FMN ઓર FAD અંડરગોઝ આઇડેન્ટિકલ રિવર્સિબલ રિએક્શન બાય, એટલે એક વખતે બંને જણા બે હાઇડ્રોજન એટમ ગ્રહણ કરશે, એક્સેપ્ટર તરીકે યુઝ કરશે, એટલે એ એક રિવર્સિબલ ફોર્મની અંદર બદલાઈ જાય છે. કે એમનું રિવર્સિબલ ફોર્મ કયું થઈ જાય છે? તો FMN હતું, એની પાછળ H2 લાગી ગયું, FAD હતું અને પાછળ H2 લાગી ગયું. ઓકે, નેક્સ્ટ ઇઝ enzymes that use a flavin coenzyme are called the Flavo Proteins. એન્ઝાઇમ કે જે ફ્લેવિનને કોએન્ઝાઇમ તરીકે યુઝ કરે છે એવાને શું કહેવાય છે? તો ઇટ ઇઝ કોલ્ડ ફ્લેવોપ્રોટીન. ધ કોએન્ઝાઇમ્સ ઓફન બાઇન્ડ રાધર ટાઇટલી ટુ ધ પ્રોટીન either by non-covalent bond કે જે મોસ્ટલી ઓર કોવેલન્ટ બોન્ડ in the hollow enzyme. Many flavoprotein contain metal atoms which are known as a metalloflavoproteins. હવે આની અંદર શું કીધું કે એન્ઝાઇમ તરીકેનું કઈ રીતે યુઝ થતો હોય છે? સો આમાં એક ફર્સ્ટ લાઇન ખાસ લખવાની રહેશે કે એન્ઝાઇમ દેટ યુઝ ફ્લેવિન કોએન્ઝાઇમ આર કોલ્ડ ધ ફ્લેવોપ્રોટીન, અને પછી ડાયરેક્ટ અહીંયાથી કે મેની ફ્લેવોપ્રોટીન કન્ટેઇન મેટલ એટમ which are known as a metalloflavoproteins. ઓકે, વચ્ચે એની પ્રોસિજર અગેન બતાવી છે કે ધ કોએન્ઝાઇમ એ વચ્ચેનો બોન્ડ કેવો હોય? તો ટાઇટલી બોન્ડ હોય, એ જે નોન કોવેલન્ટ પણ હોઈ શકે, કોઈક વખત કોવેલન્ટ પણ હોઈ શકે, મોસ્ટલી નોન કોવેલન્ટ હોય છે. ઓકે, સો અહીંયામાં આટલું આવશે. એના પછી આવે છે ધ કોએન્ઝાઇમ FDA and FMN are associated with certain enzyme involved in carbohydrate, lipid, protein and purine metabolism. આ ખાસ લખવાનું. Besides the electron transport chain, a few examples are listed in 7.2 ટેબલ હમણાં જોઈએ છે. Further details are given in the respected chapter. બરાબર, મેઇન વસ્તુ આમાં ફંક્શન્સ આનું શું કીધું? તો ધ કોએન્ઝાઇમ FDA અને FMN આર associated with certain enzymes involved in carbohydrate, lipid, protein and purine metabolism. તો આ એનું મેઇન તમારે યાદ રાખવાનું થશે કે ભાઈ કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, લિપિડ અને પ્યુરિન મેટાબોલિઝમની અંદર પણ એનો એઝ અ કોએન્ઝાઇમ તરીકેનો રોલ છે. ઓકે, હવે 7.2 યસ, કયા વર્ક એન્ઝાઇમ તરીકેના કરતા હોય છે તેની અંદરની વાત કરીએ તો ત્રણે આવી રીતે બાયફર્ગેટ કર્યા છે કે કાર્બોહાઈડ્રેટમાં શું કરતું હોય, લિપિડ મેટાબોલિઝમમાં શું હોય, પ્રોટીનમાં શું હોય, પ્યુરિનમાં શું હોય. સો કાર્બોહાઈડ્રેટમાં એક વખત નજર મારવા માટે જોઈ લઈએ છીએ. સો ફર્સ્ટ કાર્બોહાઈડ્રેટમાં પાયરુવેટ ડિહાઇડ્રોજિનેસ કોમ્પ્લેક્સ, કે એમાં શું કરતું હોય રિએક્શનમાં? તો પાયરુવેટમાંથી એસિટાઇલ CoA કન્વર્ટ કરતું હોય. નેક્સ્ટ આવે છે આલ્ફા કીટો ગ્લુટારેટ ડિહાઇડ્રોજિનેસ કોમ્પ્લેક્સ. તો એમાં શું કરે છે? તો આલ્ફા કીટો ગ્લુટારેટમાંથી સક્સિનાઇલ કોએન્ઝાઇમ A બનાવે છે. સક્સિનેટ ડિહાઇડ્રોજિનેઝમાંથી એ પ્રોસેસની અંદર સક્સિનેટમાંથી ફ્યુમરેટ બનાવે છે. નેક્સ્ટ ઇઝ અ લિપિડ. તો એમાં એસિટાઇલ CoA ડિહાઇડ્રોજિનેસની પ્રોસેસની અંદર એસિટાઇલ CoAમાંથી આલ્ફા બીટા અનસેચ્યુરેટેડ એસિટાઇલ CoA બનાવે છે. જ્યારે થર્ડ આવે છે પ્રોટીન મેટાબોલિઝમ, કે જેની અંદર ગ્લાયસિન ઓક્સિડેઝ
ની પ્રક્રિયાની અંદર ગ્લાયસિનમાંથી ક્લાયોક્ઝલેટ પ્લસ NH3 અલગ પાડે છે. નેક્સ્ટ ઇઝ ડી એમિનો એસિડ ઓક્સિડેઝ. તો એની અંદર ડી એમિનો એસિડમાંથી એ કન્વર્ટ કરે છે આલ્ફા કીટો એસિડ પ્લસ NH3. પ્યુરિન મેટાબોલિઝમની અંદર ઝેન્થિન ઓક્સિડેઝની પ્રક્રિયામાં ઝેન્થિનમાંથી યુરિક એસિડ કન્વર્ટ કરે છે. અને FMN ડિપેન્ડન્ટ એલ એમિનો એસિડ ઓક્સિડેઝની પ્રક્રિયામાં એલ એમિનો એસિડમાંથી આલ્ફા કીટો એસિડ પ્લસ NH3 છૂટું પાડે છે. ઓકે, શોર્ટ નોટ પૂછે તો એની અંદર આટલું ડિટેલમાં નહીં લખવાનું હોય. એની અંદર તમારે ખાલી એટલું જ કે ભાઈ આ કાર્બોહાઈડ્રેટ, લિપિડ, પ્રોટીન અને પ્યુરિન મેટાબોલિઝમની અંદર એઝ અ કોએન્ઝાઇમ તરીકે પણ હેલ્પ કરે છે. ઓકે RDA એનું કવર થઈ ગયું છે, બટ આપણે જોઈ લઈએ છીએ હમણાં. વેઇટ. રિબોફ્લેવિન, વિટામિન B2. RDA for riboflavin. Yes, so required daily allowance or dietary allowance recommended for the riboflavin for adult is 1.3 milligram per day for men and 1.1 milligram for women. Recently, the median intake of riboflavin from food in United States to Canadian population estimated about 2 milligram per day. ઓકે, ચલો એનાથી કામનું, પણ મેઇન વસ્તુ આપણે શું યાદ રાખવાનું છે? ઇટ ઇઝ 1.3 milligram per day in men and 1.1 milligram per day in women. એટલે અહીંયા એની રેન્જ આપેલી છે કે 1.2થી 1.7 મિલીગ્રામ પર ડે. પ્રેગ્નન્સી અને લેક્ટેશન વખતે એના પ્રમાણે વધારે ડોઝ લેવાનો હોય છે. હવે કઈ જગ્યાએથી મળશે? તો ડાયટરી સોર્સિસની અંદર આવશે મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ, મીટ, એગ્સ, liver, kidney are the rich sources. Cereals, fruits, vegetables and fish are moderate sources. Deficiency symptoms. Riboflavin deficiency symptoms include chillosis એટલે કે fissure at the corner of the mouth, glossitis એટલે કે tongue smooth and purplish, and dermatitis એટલે સ્કિનમાં જે ડર્મેટાઇટિસ આપણે થતું હોય છે એની વાત છે. નાઉ કમ્સ એટલે ઓકે, મેઇન 3 વસ્તુ આપણને કયા સિમ્ટમ્સ જોવા મળે? તો ચિલોસિસ, ગ્લોસાઇટિસ અને ડર્મેટાઇટિસ. Riboflavin deficiency as such is uncommon. It is mostly seen along with the other vitamin deficiencies. Chronic alcoholics are susceptible to B2 deficiency. Assay of enzyme glutathione reductase in erythrocyte will be useful in assessing riboflavin deficiency. ઓકે, તો શું કહે છે કે મેઇન સિમ્ટમ્સ આપણને ચિલોસિસ, ગ્લોસાઇટિસ અને ડર્મેટાઇટિસ જોવા મળે છે. રિબોફ્લેવિન ડેફિશિયન્સી એમ જોવા જઈએ તો બહુ જ અનકોમન છે, પણ એ જ્યારે પણ જોવા મળતી હોય તો અલગથી છૂટી જોવા નથી મળતી હોતી. લાઈક એટલે આમ બધું જ એ માણસમાં નોર્મલ છે, પણ વિટામિન એટલે રિબોફ્લેવિનની કમી છે, વિટામિન B2ની કમી છે, એવું આપણને સ્પેસિફિકલી જોવા ના મળે. અત્યારે તમને બહુ જ કોમનલી એ વસ્તુ જોવા મળતી હશે કે વિટામિન Dની કમી છે, B12ની કમી છે, બરાબર, એ રીતનું આપણને કહેતા હોય છે. બટ ક્યારે પણ એવું સાંભળ્યું કે ભાઈ B1, B2ની કમી છે? તો એવું એ અનકોમન છે કે ભાઈ એ સેપરેટલી આપણને એ વસ્તુ જોવા મળે. તો એની જો મતલબ શું થયો કે જો બીજા વિટામિન્સની ડેફિશિયન્સી પણ જોડે છે તો એનો મતલબ શું કે ડાયટરી સોર્સિસમાં તો તે ઇનફ અમાઉન્ટમાં મળી રહે છે જો બેઝિક ડાયટ પણ લેતા હોય તો. પણ ક્યારે નથી મળતું, ક્યારે ડેફિશિયન્સી સર્જાય છે? તો જ્યારે માલ એબ્ઝોર્પ્શન હોય ને, કે ઇન્ટેસ્ટાઇન પ્રોપર એબ્ઝોર્બ ના કરી શકતું હોય, એવી કન્ડિશનની અંદર આ સિચ્યુએશન ઊભી થાય છે, એટલે વિટામિનની ડેફિશિયન્સી થાય. હવે એવું માલ એબ્ઝોર્પ્શન એક આલ્કોહોલિક પેશન્ટની અંદર પણ તમને કોમનલી જોવા મળતું હોય છે. સો એ રીતે યાદ રાખવા માટે કે ક્રોનિક આલ્કોહોલિક આર સસેપ્ટેબલ ટુ B2 ડેફિશિયન્સી.
assay of enzyme glutathione reductase in erythrocyte will be useful in assessing riboflavin deficiency. તો riboflavin deficiency આપણે કઈ રીતે એનું અસેસમેન્ટ કરીએ છીએ? તો એરિથ્રોસાઇટની અંદર આપણે એક એન્ઝાઇમ જોઈએ છે કે ગ્લુટાથિયોન રિડક્ટેઝ, એની ઉપરથી આપણને એનું અનુમાન મળતું હોય છે. નાઉ કમ્સ ધ એન્ટી મેટાબોલાઇટ તરીકે પણ વર્ક હોય છે. તો એનું એન્ટી મેટાબોલાઇટ કયું છે એવું કહેવા માંગે છે. તો ગેલેક્ટોફ્લેવિન ઇઝ એન એન્ટી મેટાબોલાઇટ ઓફ રિબોફ્લેવિન. ઓપોઝિટ વર્ક કરે, એને વર્ક ના કરવા દે એ રીતની વાત છે, એન્ટી મેટાબોલાઇટ. સો કયું આવે છે? તો દેટ ઇઝ ગેલેક્ટોફ્લેવિન ઇઝ એન એન્ટી મેટાબોલાઇટ ઓફ રિબોફ્લેવિન. ઓકે, રિબોફ્લેવિન અહીંયા કમ્પ્લીટ થાય છે. હવે આવે છે નિએસિન. તો નિએસિન બેઝિકલી B3નું ઓર્ગેનિક એક ટાઈપનું કમ્પાઉન્ડ છે, એટલે B3 જ તમે એને કહી શકો. ઓકે, સો નિએસિન ઓર નિકોટિનિક એસિડ ઇઝ ઓલ્સો નોન એઝ અ પેલાગ્રા પ્રિવેન્ટિવ ફેક્ટર ઓફ ગોલ્ડબર્ગ. એટલા માટે એને PP શોર્ટ ફોર્મમાં કહીએ છીએ, દેટ ઇઝ પેલાગ્રા પ્રિવેન્ટિવ. પહેલાં આપણે જેમ ડિઝીઝીસ આગળ જોયા હતા ને કે વિટામિન C એ આપણે ઓર વિટામિન D હોય કે આગળના જેટલા આપણને કીધું એ બધા એન્ટી સ્કર્વી, એન્ટી બેરીબેરી એવી રીતે જેમ એનું નામકરણ કરતા હતા, એટલે મીન્સ બીજું નામ જે કહેતા હતા એ જ રીતે આને પેલાગ્રા પ્રિવેન્ટિવ તરીકે જાણવામાં આવે છે. નિએસિન દેટ ઇઝ B3. નિકોટિનિક એસિડ પણ કહે છે અને નિએસિનેમાઇડ પણ કહે છે હજી. ઓકે, એટલે જો તમે પેલી મલ્ટીવિટામિનની મેડિસિન કેપ્સ્યુલ કે વોટેવર જેની ઉપર, ત્યારે હવે નિકોટિનિક એસિડ ઓર નિએસિન ઓર નિએસિનેમાઇડ જો આવી રીતે વાંચો તો દેટ મીન્સ ઇટ ઇઝ B1, B3. Okay, so the coenzymes of niacin can be synthesized by essential amino acid tryptophan. Okay, the disease pellagra એટલે ઇટાલિયન એનો વર્ડ થાય, મિનિંગ થાય છે રફ સ્કિન. વર્ડ ઇટાલિયન છે જેનો મિનિંગ થાય છે રફ સ્કિન. હેઝ બીન નોન ફોર સેન્ચુરીઝ. હાઉએવર its relation to deficiency of a dietary factor was first identified by Goldberg. Goldberg and his associate conduct an interesting experiment. એક્સપેરિમેન્ટ આપણે વાંચીએ છીએ એ યાદ રાખવાની જરૂર નથી. For this purpose, 12 convicts were promised pardon if they were consumed diet of Pelagrus families for 1 year. The diet consists of cornmeal, cornstarch, rice, sweet potato, and pork fat. More than half of the subjects show the symptoms of pellagra in less than a year, while no such symptoms were observed in other prisoners on regular diet. Administration of dried meat or liver to the patient cured the pellagra. હવે આ આખો ઇન્સિડન્ટ એવો છે ને કે તમને હું ના પાડીશ ને તો પણ આ વસ્તુ તમને યાદ રહી જ જશે. તો બેઝિકલી આમાં શું થયું કે ગોલ્ડબર્ગ એના એસોસિએટે બધા ભેગા થઈને જે પ્રિઝનર્સ હતા, જે લોકો કેદીઓ હતા, એમાંથી 12 કેદીઓને લીધા અને એમને એવું કીધું કે જો અમે તમને જે ફૂડ આપીએ, તમે રેગ્યુલર બેઝિસ પર જો એ ફૂડ ખાશો તો અમે તમારી સજાને માફ કરાવડાવીશું એમ, બરાબર, અને માફી અપાવડાવીશું એમ. સો એને એ લોકોએ જે બીજું એક ફેમિલી હતું કે જે આખું ફેમિલી પેલાગ્રાથી ગ્રસ્ત હતું, બધા જ એ ફેમિલીના મેમ્બર પેલાગ્રાથી પીડાતા હતા, એ ફેમિલીના લોકો જે ફૂડ કન્ઝ્યુમ કરતા હતા એ જ ફૂડ આ કેદીઓને આપવાનું ચાલુ કર્યું. તો આ 12માંથી અડધા કેદીઓને ક્યાં ગયું? શો ધ સિમ્ટમ્સ ઓફ પેલાગ્રા લેસ દેન અ યર, મોર દેન હાફ, અડધા કરતાં પણ વધારે કેદીઓના માત્ર અડધા જ વર્ષની અંદર, એટલે 6 મહિનાની પહેલાં જ 6 મહિનાની અંદરની એ લોકો પેલાગ્રાના સિમ્ટમ્સ ડેવલપ કરવા લાગ્યા. અને નો સબ સિમ્ટમ વર ઓબ્ઝર્વ ઇન અધર પ્રિઝનર્સ ઓન ધ રેગ્યુલર ડાયટ. બીજા જે લોકો હતા કે જે લોકો રેગ્યુલર ડાયટ ઉપર હતા, એમ કે આ પેલાગ્રા સિવાયવાળું જે ડાયટ એમને એક્સપેરિમેન્ટ કર્યો હતો, એ લોકોની અંદર એક પણ આવી રીતે સિમ્ટમ્સ જોવા મળ્યા નહીં. તો અને એ પછી એડમિનિસ્ટ્રેશન ઓફ ડ્રાઈડ મીટ ઓર લીવર ટુ પેશન્ટ ક્યોર ધ પેલાગ્રા. પછી એમને જ્યારે ડ્રાઈડ મીટ અને લીવર ખવડાવવામાં આવ્યું એમના ફૂડની અંદર, તો પેલાગ્રા ક્યોર થઈ ગયો. મચ બિફોર ઇટ વોઝ રેકોગ્નાઇઝ એઝ અ વિટામિન નિકોટિનિક એસિડ
was well known as a chemical compound produced by oxidation of નિકોટીન કે જે ટોબેકોની અંદર હોય છે એમનું, એટલે એને નિકોટિનિક એસિડ તરીકે કરવામાં આવતા હતા કે ભાઈ નિકોટિન ઓક્સિડેશન થયા પછી એમાંથી મળતું આવતું હોય એ. ધ ટર્મ નિએસિન વોઝ કોઇન્ડ એન્ડ મોર કોમનલી યુઝ ફોર નિકોટિનિક એસિડ. This was done to emphasize the role of niacin as a vitamin and avoid the impression that nicotinic acid is an oxidized form of nicotine. However, most of the authors use niacin and nicotinic acid simultaneously. એટલે વર્ડની વાત કરી કે ભાઈ કઈ રીતે બે અલગ અલગ વર્ડ પડ્યા. તો પહેલાં એને નિકોટિનિક એસિડ કહેતા હતા કારણ કે નિકોટિનનું ઓક્સિડેશન થયા પછી મળતું કમ્પાઉન્ડ હતું, પણ પછી એની એક રોંગ ઇમ્પ્રેશન પડતી હતી એટલે એને વિટામિન તરીકે લોકો નહોતા વિટામિન તરીકે ઓળખે અને એનું ઇમ્પોર્ટન્ટ જાળવે એટલે એનું નામ બદલીને નિએસિન કરવામાં આવ્યું. ને મોસ્ટલી ઓથર અત્યારે બંને વસ્તુ વારાફરતી યુઝ કરતા હોય છે, નિએસિન પણ કરે, નિકોટિનિક એસિડ પણ યુઝ કરતા હોય છે. ઓકે, નેક્સ્ટ, chemistry and synthesis of coenzymes. So niacin is pyridine derivative, બરાબર, pyridine derivative. Structurally it is pyridine 3 carboxylic acid. The amide form of niacin is known as niacinamide or nicotinamide. ઓકે, નિયાસિનેમાઇડ પણ કહેવાય ઓર એલ્સ નિકોટિનેમાઇડ પણ કહેતા હોય છે. કયું ફોર્મ? એનું ધ એમાઇડ ફોર્મની વાત કરી છે. એમાઇડ ફોર્મ જ્યારે કનેક્ટેડ હોય એ વખતે એને એ રીતે પણ ઓળખવામાં આવે છે. Dietary nicotinamide, niacin and tryptophan contribute to the synthesis of coenzyme nicotinamide adenine dinucleotide NAD and nicotinamide adenine dinucleotide phosphate, that is NADP. ઓકે, પ્લસ એટલે ફરી વખત ડાયટ્રી નિકોટિનેમાઇડ ઓર નિએસિન ઓર ટ્રિપ્ટોફાન કે જે એસેન્શિયલ એમિનો એસિડ છે ઇટ કોન્ટ્રીબ્યુટ ટુ ધ સિન્થેસિસ ઓફ NAD પ્લસ અને NADP પ્લસ. ઓકે, એટલે કયું એન્ઝાઇમ સિન્થેસિસ ઓફ આ NAD પ્લસ અને NADP પ્લસના કો એન્ઝાઇમના બનાવટ માટે નિકોટિનેમાઇડ, નિએસિન અને ટ્રિપ્ટોફાન કોન્ટ્રીબ્યુટ કરે છે જે જરૂરી હોય છે. ઓકે, એટલે અગેન એનું નામ NAD એટલે કે નિકોટિનેમાઇડ એડેનાઇડ ડાયન્યુક્લિયોટાઇડ અને નિકોટિનેમાઇડ એડેનાઇડ ડાયન્યુક્લિયોટાઇડ ફોસ્ફેટ. The pathway for the biosynthesis of NAD plus and NADP plus is depicted in જોઈએ છે, ચલો વેઇટ 7.21. ઓકે, તો આ તો ડિટેલિંગ કર્યું છે, આપણે પહેલાં વાંચવું પડશે પછી તમને એ વધારે ક્લિયર થશે. જોઈએ હમણાં, ચલો. નિકોટિનેમાઇડ ઇઝ ડિમિનેટેડ ઇન ધ બોડી ટુ નિએસિન. હવે આ ડિમિનેટેડ શું છે એ પહેલાં આપણે એક વખત જોઈ લઈએ. ઓકે, ડિમિનેશન ઇઝ રિમૂવલ ઓફ એમિનો ગ્રુપ from molecule. Enzyme that catalyze this reaction are called the diminases. In human body, dimination take place primarily in liver, however it can occur in kidney also. Okay, એટલે ઇન શોર્ટ જે બી આપણું કમ્પાઉન્ડ હોય એ કમ્પાઉન્ડમાંથી એમિનો ગ્રુપને રિમૂવ કરવું, એને બહાર કાઢવું, એને પર્ટિક્યુલરલી કહેવાય છે ડિમિનેશન. એટલે અહીંયા શું કીધું કે નિએસિન દેન અંડરગોઝ સિરીઝ ઓફ નિકોટિનેમાઇડ ઇઝ ડિમિનેટેડ ઇન બોડી ટુ નિએસિન. એટલે કે નિકોટિનેમાઇડમાંથી એમાઇડ ગ્રુપને છૂટું પડી જાય તો એ બની જાય છે સાદું નિએસિન. બરાબર, nicotinamide is disseminated in the body to niacin. Niacin then undergoes a series of reaction to produce NAD plus and NADP plus. Okay,
પછી અલગ અલગ ટાઈપના નિએસિન દેન અંડરગોઝ ધ સિરીઝ ઓફ રિએક્શન ટુ પ્રોડ્યુસ, પછી એ નિએસિનમાંથી આ ફાઇનલ કોએન્ઝાઇમ બનતા હોય છે, NAD પ્લસ અને NADP+. ઓકે, ટ્રિપ્ટોફાન પ્રોડ્યુસ quinolinate which then forms nicotinate mononucleotide and ultimately NAD plus and NADP plus બનતું હોય છે ફાઇનલી એમ. એટલે અહીંયા આપણને શું કીધું કે ભાઈ પહેલું નિકોટિનેમાઇડ હતું, એમાંથી એમાઇડ ગ્રુપ અલગ થયું એટલે નિએસિન બન્યું. નિએસિન અમુક સ્પેસિફિક પ્રોસિજરમાંથી પાસ થશે. પછી ટ્રિપ્ટોફેનનો વાત કરીએ તો ટ્રિપ્ટોફેન પ્રોડ્યુસીસ ક્વિનોલાઇનેટ કે જે નિકોટિનેટ મોનોન્યુક્લિયોટાઇડ બનાવશે અને ફાઇનલી એની અંદરથી NAD પ્લસ અને NADP પ્લસ બનશે. 60 milligram of tryptophan is equivalent to 1 milligram of niacin for the synthesis of niacin coenzyme. niacin coenzyme का આપણે પર વાત કરી NAD પ્લસ અને NADP પ્લસની વાત કરીએ તો રેશિયો બતાવ્યો છે કે જ્યારે 1 મિલીગ્રામ નિએસિન હોય એની અને એ જેટલું કોએન્ઝાઇમ પ્રોડ્યુસ કરતા હોય એની સામે એટલું જ કોએન્ઝાઇમ અને એટલા જ મીન્સ આ બંને NAD પ્લસ અને NADP બનાવવા માટે ટ્રિપ્ટોફાન કેટલા જોઈએ તો 60 મિલીગ્રામ જેટલું જોઈતું હોય. એટલે નિએસિન એ ટ્રિપ્ટોફાન કરતાં 60 ગણું વધારે પાવરફુલ થયું કહેવાય, પાવરફુલ ઓર યુઝફુલ તમે જે બી કહો એમ. ઓકે, okay, phosphoribosyl, pyrophosphate and ATP respectively provides ribose phosphate and AMP moieties. મોઇટીઝ એટલે આપણે પહેલાં પણ વાત થઈ હતી કે થોડું ઘણો અંશનો ભાગની વાત કરે છે, બરાબર, થોડોક અંશ એનો ક્યાંથી ડિરાઈવ થતો એની વાત કરે છે. ફોર ધ સિન્થેસિસ ઓફ NAD પ્લસ. ઓકે, હવે NAD પ્લસ માટે બીજા આવા મોઇટીઝ થોડો ઘણો ભાગ ક્યાંથી પ્રોવાઈડ થતો હોય છે તો ફોસ્ફોરિબોઝિલ, પાયરોફોસ્ફેટ અને ATP રિસ્પેક્ટિવલી પ્રોવાઈડ ધ રિબોઝ ફોસ્ફેટ એન્ડ AMP મોઇટીઝ. એટલે રિસ્પેક્ટિવલી કોની વાત કઈ રીતે કરે? વેટ જો, ફોસ્ફોરિબોઝાઇલ પાયરોફોસ્ફેટ છે એ શું પ્રોવાઈડ કરે છે તો ઇટ પ્રોવાઇડ્સ રિબોઝ ફોસ્ફેટ, અને જે ATP છે એ શું પ્રોવાઈડ કરે છે તો AMP પ્રોવાઈડ કરે છે. ઓકે, આ રીતનું વાક્ય કહેવા માંગે છે કે ભાઈ ફોસ્ફોરિબોઝાઇલ, pyrophosphate and ATP respectively provide ribose phosphate and AMP moieties for the synthesis of શેના માટે પ્રોવાઈડ કરે છે તો NADના સિન્થેસિસ માટે, NAD પ્લસના સિન્થેસિસ માટે. ગ્લુટામાઇન ડિનોટ્સ એમાઇડ ગ્રુપ, છોટું પાડે છે, ડોનેટ્સ ઓકે આપે છે. ગ્લુટામાઇન દાન કરે છે એમાઇડ ગ્રુપનું. In a structure of the coenzyme, nitrogen atom of nicotinamide carries a positive charge. Hence, the coenzyme are NAD plus અને NADP plus. એટલે શું કીધું? આ પ્લસની નિશાની ક્યાંથી આવી તો in structure of coenzymes, nitrogen atom of nicotinamide carries the positive charge. એના લીધે NAD પાછળ પ્લસ લખાય છે. Nicotinamide liberated on degradation of NAD plus and NADP plus is mostly excreted in urine as N-methyl nicotinamide. ઓકે, તો એક્સક્રીટ કઈ રીતે થાય છે બોડીની બહાર તો in which form it excrete in the form of N-methyl nicotinamide. Some authors prefer to use the NAD and NADP without the positive charge of the respective general or the oxidated form. ઓકે, અમુક લોકો પોઝિટિવ સાઇન નથી યુઝ કરતા. ઓકે, તો સૌથી પહેલાં આપણે ડાયટમાંથી આવશે નિકોટિનેમાઇડ આવશે, નિએસિન આવી શકે છે અને ટ્રિપ્ટોફાન આવતું હોય છે. સો નિકોટિનેમાઇડ હોય છે એનું પહેલાં જ આપણને કીધું કે ડિમાઇનેઝ થશે. ડિમિનેટેડ આપણે જે જોયું હતું ને, wait, can go word deminated
ડીએમાઇનેટેડ. ઓકે, ડીએમાઇનેટેડ. હવે ડીએમાઇનેશન કે એમાઇન ગ્રુપને અલગ કરવું, છૂટું પાડવું, દેટ ઇઝ ડીએમાઇનેશન. અને જે થઈ ગયું તો ડીએમાઇનેટેડ લાગ્યું, અને જે કરવાવાળું છે એને શું કહેવાશે? ડીએમાઇનેઝ. જે એન્ઝાઇમ એને છૂટો પાડશે. એટલે અહીંયા એન્ઝાઇમનું નામ પર્ટિક્યુલર નથી લખ્યું, પણ એનું પ્રકાર લખ્યો છે કે એને જે પણ એન્ઝાઇમ જે એમાઇન ગ્રુપ છૂટું પાડતું હોય એને ડીએમાઇનેઝ કહે. બરાબર? તો એનું નામ એનો પ્રકાર આપી દીધો છે. સો નિકોટિનેમાઇડમાંથી ડીએમાઇનેઝ એક એમાઇન ગ્રુપ અલગ પાડશે અને નિએસિન બનાવશે. અને જે વધારાનું નિકોટિનેમાઇડ હતું એ એન મિથાઇલ નિકોટિનેમાઇડ દ્વારા ના સ્વરૂપે યુરિનમાંથી એક્સક્રેટ થશે. ઓકે, ટ્રિપ્ટોફાન હતું તો એનું કન્વર્ઝેશન થાય છે ક્વિનોલિનેટમાં. ઓકે, નિએસિન પછી એમાં આગળ કન્વર્ઝન થાય છે નિકોટિનેટ મોનોન્યુક્લિયોટાઇડ. એટીપી આપણને આપતું હતું પીપીઆઈ, અને વચ્ચે યુઝ થાય છે નિકોટિનેટ મોનોન્યુક્લિયોટાઇડ એડિનાઇલ ટ્રાન્સફરેઝ. સી, આ નામ અત્યારે વાંચું છું, એક વખત ધ્યાન હોવું જોઈએ, ખબર હોવું જોઈએ, એટલા માટે નામ જોઈને બી ના જતા. આ કશું જ આપણે હમણાં સ્પેસિફિકલી પૂરતું યાદ રાખવાની જરૂર નથી. એટલે આ બધા એક્સ્ટ્રા ડાયાગ્રામની વાત કરું છું. પહેલું હમણાં જે કેમેસ્ટ્રી ભણાય નહીં એ તો એકદમ સિમ્પલ છે. કોણ કયું વસ્તુ આપે છે એટલું જ ખાલી યાદ રાખવાનું હતું. એની અંદર ડિટેલ ચાર્ટ બતાવ્યો છે એટલા માટે. ઓકે, સો અને ફાઇનલી પછી કન્વર્ઝેશન થઈને બધી પ્રોસેસ થઈને ફાઇનલ NAD+ અને NADP+ આપણને બનતું હોય છે. ઓકે, મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ તો હવે આવે છે, વિચ ઇઝ બાયોકેમિકલ ફંક્શન. The coenzyme NAD+ and NADP+ are involved in variety of oxidation reduction reaction. They accept hydride ion and undergoes the reduction in the pyridine ring. This results in the neutralization of positive charge. The nitrogen atom and the fourth carbon atom of nicotinamide ring participate in the reaction, while one atom of hydrogen form the substrate is accepted by the coenzyme. The other hydrogen ion is released into the surrounding medium. Wait, હમણાં કહું છું, સમજાવું છું. This reaction is reversed when the NADH is oxidized to NAD+ and NADP+. Also function like a NAD+ in the oxidation reduction reaction. Okay. હવે આની અંદર આખી જ પ્રોસિજર બતાવેલી છે કે કઈ રીતે કામ થતું હોય છે. આપણા માટે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ કેટલી છે કે ધ કોએન્ઝાઇમ NAD+ and NADP+ આર ઇન્વોલ્વ ઇન ધ વેરાયટી ઓફ ઓક્સિડેશન રિડક્શન રિએક્શન્સ. ઓકે, કઈ રીતે થાય છે એ ડિસ્ક્રાઇબ કરવાની એટલી જરૂર પડશે નહીં. કેમ? કારણ કે આ પણ તમને મોસ્ટલી શોર્ટ નોટની અંદર જ પૂછાતું હોય છે. ઓકે, સો એમાં એવું કહે છે સમજવા માટે, they accept hydride ion, hydrogen atom and one electron undergoes reduction in pyridine ring. કેમિકલ રિએક્શન આખું સમજાયેલું છે કે પાયરિડિન રિંગની અંદર એક હાઇડ્રાઇડ આયન જતું હોય છે. ધીસ રિઝલ્ટ ઇન ધ ન્યુટ્રલાઇઝેશન ઓફ પોઝિટિવ ચાર્જ, જેના લીધે જે પોઝિટિવ ચાર્જ હતો એ ન્યુટ્રલાઇઝ થઈ જાય છે. એન્ડ ધ નાઇટ્રોજન એટમ એન્ડ ધ ફોર્થ કાર્બન એટમ ઓફ નિકોટિનેમાઇડ રિંગ પાર્ટિસિપેટ ઇન ધીસ રિએક્શન. ઓકે, સો આપણું મેઇન કામનું જે હતું એ ઉપરવાળું જ હતું, એટલે કે ઓક્સિડેશન રિડક્શનની રિએક્શનમાં હેલ્પ કરે છે. A large number of enzymes belonging to the class of oxidoreductases dependent on NAD+ and NADP+. The coenzymes are loosely bound to the enzymes and can be separated easily by dialysis. Okay. NAD+ and NADP+ participate in almost all the metabolism. એટલે આનો મતલબ શું થયો કે તમે એ પણ એક એક્શન લખી શકો કે નિએસિન ઓર નિકોટિનિક એસિડ હેઝ અ મેજર ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ metabolism of carbohydrate, lipid and protein also.
ઓકે, કેમ? કારણ કે નિકોટિનેમાઇડ નહીં હોય, નિએસિન નહીં હોય તો NAD+ અને NADP+ નહીં બને, અને જો એ નહીં હોય તો મેટાબોલિઝમની અંદર હેલ્પ નહીં થાય, બરાબર, પાર્ટિસિપેટ નહીં થઈ શકે, તો એ પ્રોસેસ કમ્પ્લીટ નહીં થઈ શકે. Some enzymes are exclusively dependent on NAD+, whereas some require only NADP+. A few enzymes can use either NAD+ or NADP+. Selected example of enzymes and reaction they catalyze are એક ટેબલને હમણાં જરૂર નથી. એટલે વાત ઇન શોર્ટ અહીંયા એન્ઝાઇમ રિલેટેડ એવી કરી કે અમુક એન્ઝાઇમ એવા હોય છે કે જે સ્પેસિફિકલી NAD+ વાપરે છે, અમુક એવા હોય છે કે જે NADP+ વાપરે છે, બરાબર. Okay, NADH produced is oxidized in electron transport chain to generate ATP. NADPH is also important for many biosynthetic reaction as it donates the reducing equivalent. ઓકે, એટલે શું કહે છે કે NADH શું પ્રોડ્યુસ કરે છે? પ્રોડ્યુસ ઇઝ ઓક્સિડાઇઝ. એ થવા પછીનું કારણ શું? કારણ કે આપણે ATP જનરેટ કરવાનો છે, એટલે ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ ચેઇનની અંદર ATPના જનરેશન માટે NADHને ઓક્સિડાઇઝ થવું પડે છે, અને NADPH ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ફોર મેની બાયોસિન્થેટિક રિએક્શન એઝ ઇટ ડોનેટ ધ રિડ્યુસિંગ ઇક્વિવેલન્ટ્સ. ઓકે, સો આ લેક્ચરમાં આપણે આટલે સુધી રાખીએ છીએ. બાકી નેક્સ્ટ લેક્ચરમાં આપણે કન્ટિન્યુ કરીશું. ટિલ દેન કંઈ ક્વેશ્ચન હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન. બાકી મળીએ, બાય.